उत्तर समुद्र आपना लोकप्रिय कार्यक्रम महामंथन में आपनो स्वागत चाहूं छु। सुदान गढ़वी तमारा ने मारा दैनिक जीवन में एक महत्वनो मुद्दो संकळायेलो छे, ए मुद्दो छे शिक्षणनो। दरेक व्यक्ति कोई ने कोई रीते आ साथे संकळायेलो ज रहे छे, पोते अभ्यास करता होय अथवा तो परिवारना कोई सभ्य अभ्यास करता होय, परंतु दरेक नागरिक ने एवी अभ्यर्थना होय छे कि गमे ते राज्यमां खूब सारू शिक्षण मळे અને આ શિક્ષણ વ્યાજબી ફીમાં વિદ્યાર્થીઓને ઉપલબ્ધ થાય। પરંતુ હવે માં શારદાના એ પવિત્ર ધામને વેપારનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે અને શિક્ષણ માફિયાઓ જાણે કોઈ કંપની ચલાવતા હોય તેમ સર્વિસ તરીકે શિક્ષણ વેચે છે અને એમને બળ પૂરું પાડે છે લાંચિયા અધિકારીઓ। આવો જ એક લાંચિયા અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી લાંચ લેતા ઝડપાયા છે અને તેની સાથે એક ક્લાર્ક પણ ઝડપાયો। त्यारे सवाल थाय छे कि अधिकारीओनी लांचनो सिलसिलो क्यां जईने अटकशे, आवा अधिकारीओ सामे शुं पगला लेवाशे। आ साथे खोटी जाहेरातो पेपरमां आपीने युवानोने छेतरवानो जे कारसो रचाणो छे एने पण खुल्लो पाडीशुं महामंथनमां मारी साथे। तो मित्रों गोठवाई गया वी टीवी सामे, मने पूरो विश्वास छे फोन लाइन पण खोलीशु। फोन लाइन आ वखते थोड़ी वेली खोलीशु एटले बीजा चारक ने लई शकाय। अने आजे आपणे बे मुद्दा उपर चर्चा करवी छे मित्रों। मने तमारो मारो बधानो सपनो होय छे के जे राज्य में आपणे रहीए, जे देश में आपणे जईए रहीए अने जे कोई पण देश में रहिए, आरोग्य अने शिक्षण ए सारू सवलतवाड़ू मड़े तोच ए भावि पेढ़ी छे ने डेवलप करी शके। कई रीते दाखला आपू तमने साहेब, मानी लो के तमे शिक्षण सारू न होय ने अथवा तो सारी क्वालिटी नो न मळे एटले बाळक आपडू अथवा तो एनो विकास छे ने क्यांक ने क्यांक रूंधाय। आ वात नक्की छे ने? बोलो पाछा। हा हा तो वांधो नहीं। हवे ए बाळक ने शिक्षण सारू होय पण जो ए कुपोषित होय एने बिचाराने खावानुं पूरतुं न मळतुं होय, सारू न मळतुं होय अथवा तो सड़ेला चणानी दाळ मळती होय तो ए बाळक पण शारीरिक रीते पण सारी रीते न रही शके एटले ए पण असर बने। एटले आ बे बहु ज अगत्यनी वात। आपणे नेताओ करे छे शुं खबर छे अधिकारीओने, एने ज्यारे रूपिया एम थाय ने के मारे शिक्षण नो सुधारवुं छे एटले शिक्षण कर नाखे, कर नाखी दे पण शिक्षण सुधरे नहीं। ई विचार करे के पेट्रोल ना भाव छे ने 5 रूपिया वधारी देवा छे, वधारी दे पण सेना माटे? तो साहेब एक छे ने अहींया एज्युकेशन में आपवानुं छे, अहींया हेल्थ में आपवानुं छे, अहींया होस्पिटलो बनावानी छे, अहींया आम करवानुं छे, अहींया डॉक्टर मर्द करवानुं, एटले टेक्स नाखी दे पण अहींया पाछे सुधरे नहीं। આ ચાલે જ નથી થતું આવું। અને પછી નેતાઓના ભાષણ ચાલુ થાય। મિત્રો આપણે આમ કરવાનું છે, આપણે તેમ કરવાનું છે, કાંઈ કરો નહીં અમને જીવવા દો ને એનાથી મોટું કાંઈ નથી સાહેબ, તમે ખાલી જીવવા દો બધા ભેગા થઈને। અને જે મોટે ઉપાડે જે વાતો થતી હોય આ હા હા મને आम घना कहता है कि हाथी से नहीं पड़ी जाए। अने जे रीते साहेब आपणे बधा मामू बनावे छे आ हा हा एटले मने विचार आव्यो के शिक्षण गुजरात में खाडे केम गयु छे। आजे मने मारे वात थई एसीबी चीफ केशव कुमार ने हूँ अभिनंदन आपीश। मैं कीधु ने के जे जे व्यक्तिओ सारू करशे साहेब मारो कोई दुश्मन छे ज नहीं, અને કોઈની વિરુદ્ધમાં ચાલ્યો હશે એ વ્યક્તિ સાચો હશે ને કદાચ અહીંથી કંઈ ખોટું ગયું હશે ને તો હું ફરીથી એનો સાચું સારું જાય હું પ્રયાસ કરતો હોઉં છું। તમે વિચાર કરો, ત્રણ અભિયાન એ બાબતે હું વિજયભાઈને અભિનંદન આપીશ, વિજયભાઈનું, કેશવકુમારનું, વી ટીવીનું, ત્રણનું અભિયાન છે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનવાનું। આપણે મુખ્યમંત્રી એ બાબતે નિશ્ચિત છે સાહેબ, અને
सारू काम करे छे ए बाबते अभिनंदन। केशव कुमार जेवा व्यक्ति ने त्यांथी हटाड्या नहीं, घणा बधा लोकोए कह्युं केशव कुमार जी ने हवे हटाओ, थकना नथी हटाड़वा। सारी वात छे साहेब, सारा व्यक्तिओ सारी जग्याए छे ने। एटले मारे आजे वात थई तो आंचको लाग्यो मने कि एक शिक्षण अधिकारी आ शिक्षित आ केम गड़बड़ थती थी एनो एनो एने आपणे एक पुरावो मळी गयो एटले महामंथन करीए छीए। શિક્ષણ અધિકારી માં અંબાના નોરતા ચાલુ થયા, સવારનો પોર એ પેલો સાહિત્યની વાતોમાં વાત કરી, સૂર્યનારાયણ નીકળ્યા હતા અને આ સરસ્વતીના ઉપાસક જેને કહેવાય 8 લાખ લેતા, લક્ષ્મી લેતા પકડા, કેવું કહેવાય આમ 8 લાખની બૂચ એની આપણે બૂચ મારી દીધી અને ગુજરાતના તમામ સંચાલકોને કહું છું કે એક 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 વીટીવીના અપીલથી 40 કરોડ રૂપિયા જે ફી માફી કરી, તમામ સંચાલકોને કહું છું કોઈ પણ ડીઈઓ ડીપીઓ અધિકારી, શિક્ષણના કોઈ પણ ખાતાનો અધિકારી તમારી પાસેથી લાંચ માંગીને કદાચ કોઈ 1064 ઉપર કહેજો, પણ કદાચ ક્યાંય પગલાં ન ભરાય તો આ વીટીવી નિશુદાનભાઈ તમારા માટે લડી રહ્યા છે, સમજો, કોઈએ રૂપિયો આપવાની જરૂર નથી। તમે આ શિક્ષણ ખાડે ગયું, અમે ચીસો પાડી એક શિક્ષણ ખાડે ગયું છે। બધા એમ કે 32,000 કરોડ નું બજેટ છે, આમાં જાતું હશે, ખબર નથી બજેટ નું 32,000 કરોડ ક્યાં જાય છે, આમાં જાય। હવે એક કોલેજ અને એ પ્રિન્સિપાલ સંચાલ સ્કૂલ સંચાલકો પાસેથી એને નોટિસ પટકારી, હા જોજો નામ બોલી દઉં, આમનું નામ બોલું તમને મજા આવશે, આવા આવા લોકોના નામ બોલવાના એટલે શું છે, કેમના સંબંધીઓને પીડા થાય, નામ એટલા માટે બોલી જાય, સંબંધીઓને પીડા થવી જોઈએ। જ્યારે ગામમાંથી સુટકેસો ભરીને બૂચ મારીને આવે છે આપણા ગુજરાતના હિન્દુસ્તાનના ગરીબ લોકોને લૂંટીને, ત્યારે તમને કોઈ સારું નથી લાગે, તમને એમ નથી લાગતું કે હવે આ બૂચ મારવાનું બંધ કરો, રૂપિયા તો ક્યાંક લઈ જતો હશે ને। ડીઓ સાહેબ બીએમ પટેલ સાહેબ એસીબીના છટકામાં ઝડપાયા, બીએમ પટેલ સાહેબ આ પેલા પેલા તમે વિચાર કરો, નિવૃત્ત મદદનીશ નિયામક ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમમાં 1 કરોડથી વધુ તો બેનામી સંપત્તિ મળી। આજે મારે કેશવકુમાર સાહેબ સાથે વાત થઈ કે આ ડીઓ સાહેબે 8 લાખમાં પકડાણા છે સાહેબ, હવે આમની તમામ મિલકતો ચેક કરો અને હવે એસીબીને એવી તપાસ થવી જોઈએ કે આખા એને હમણાં તો રિટાયર થવાના હતા, આખી જિંદગીનું ભેગું કર્યું નહીં પાછું લઈ લો, આ ગુજરાતને સમૃદ્ધ બનાવવું છે, આ બુચ્ચસિયાઓ પાસેથી રૂપિયા લઈને પાછા સમૃદ્ધ બનાવવું છે, આ લોકોએ બહુ ભેગા કર્યા છે। હવે તમે વિચાર કરો, એક શિક્ષણ અધિકારી જો એનો વારંવાર કહું છું, બધા શિક્ષણ અધિકારી એવા નથી હોતા જે સારા છે ને વંદન, પણ આ બુચ્ચસિયાઓના કારણે તમે વિચાર કરો, ઈ જિલ્લાનો મારો આદિવાસી ભાઈ બહેન હોય, તાપી તાપીમાંથી આદિવાસી જે હોય લોકો સાહેબ, એની ભણતરનું શું થાય, એ આદિવાસી બિચારો એમ જ રહીએ ને, એનો વિકાસ જ ન થઈ શકે। શિક્ષણમાં આ અધિકારીઓ આવા રીતે બૂચ મારીને આવી રીતે બધા કરી નાખતા હશે, મને એવું જ ડર છે, બરાબર, નોટિસ પટકારે, નોટિસ પટકારીને પછી કે નોટિસનો પતાવટ કરવી પડશે, એમ તારી પતાવટ અમારે કરી નાખવી છે, હવે આમાં ઘણી જગ્યાએ હશે નોટિસની પતાવટ કરો, પછી કે લાવો આવા બધા બુચ્ચસિયાને પકડજો। બીજું એ મહામંત્રમાં મારે મુદ્દો લેવો છે મારા યુવાનો માટે, ન્યૂઝ પેપરોમાં જાહેરાતો આવી, મારી નજરમાં પડી મારી ટીમની કે સાહેબ આ વ્યવસાય વિકાસ અધિકારી 756 જગ્યા, 12 પાસ 15,500, ગ્રાહક સેવા અધિકારી 252, 12 પાસ 8,500, જિલ્લા અધિકારી 252, સ્નાતક 25,500 રૂપિયા, આટલો બધું તંત્ર છે ગુજરાતમાં, કોઈના ધ્યાનમાં ન ગયું, બોલો। વીટીવીએ મુદ્દો ઉઠાવ્યો કે આ આ બુચ્ચસિયાઓ લાગે જ, મેં કીધું અને ઉપાડો, કોમ્પ્યુટર ઓપરેટર, ડેટા એન્ટ્રી ઓપરેટર, રાઇટર 10 પાસ ને 12 પાસ ને 12,500 અને એના 300 રૂપિયા ઓનલાઈન ફી રાખી, અને લખ્યું શું ખબર છે તમને, જો સમજાવું, મેં કીધું કે ગુજરાતમાં હવે બૂચ મારવાનું ભૂલી જજો, તમે લખી રાખજો ગુજરાતની જનતા જાગૃત થઈ જાય, નહીં તો વીટીવીના માધ્યમથી જાગૃત થશે, તમારી હવે દલાલોની દુકાનો બંધ થઈ ગઈ। ગત તારીખ 15/10 ના રોજ દૈનિક ન્યૂઝ સીધી ભરતી માટે જાહેરાત, ગુજરાત એમ્પ્લોયમેન્ટ સર્વિસ કોવિડ-19 ના અનુસંધાને ઘેર બેસીને કરી શકાય તેવી નોકરીઓ
गुजरात राज्यना तमाम शहर तालुका जिला मुजब नीचे प्रमाणे 11 मासना करार आधारित भरवा ऑनलाइन मंगावामां आवे छे। एटले आ लोको जे आउटसोर्सिंग में भरे छे ने 11 मासनी एवी रीते आउटसोर्सिंग वाला हजी पूरता पगार जमा कर्या नथी, समझो जो बधी एजेंसीओ हजी महामंथन थशे, लखी राखजो। आ बूच मारवानो ज्यां सुधी चालू रहेशे ने त्यां सुधी आ चीसो चालू रहेशे। एटले ओछा स्टाफे साथे काम करी शके, इंटरव्यू पर फोन द्वारा लेवामां आवशे। तमारे शुं करवानुं? तो तमारे ऑनलाइन फॉर्म भर देवानो, रूपया 300 भेगा भरी देवाना। फॉर्म केटला भराना खबर छे? 300। www.gujrattest.co.in એટલે ભરતી નો એમ સરકારી અધિકારીની નોકરીની હોય ને એવી ભરતી, એવી ભરતી એટલે કે એના જેવી જ લાગતી જાહેરાત બહાર પાડી, અને આ કબાડીઓએ લાખો રૂપિયા આપણા ગુજરાતના નાગરિકો પાસેથી ઉઘરાવી લીધા। એ તો પછી આપણે ઉપાડ્યું, પછી છેલ્લે મહેસૂલમાં ગયું, તો મહેસૂલવાળાને શું કે ભાઈ અમારા ધ્યાનમાં આવશે તો લેશું, એમ મેં કીધું। ધ્યાન નહીં કરવાનું જે તમારી, એના માટે પગાર લો છો, પછી બધા પોલીસમાં બધી ફરિયાદો થઈને હાલો આ ભાઈને આપણે બુચ્ચસિયાને પકડી પણ લીધો, નથી પકડ્યો એવું નથી, હજી બીજા ઘણા આવશે। પણ કહેવાનો મતલબ એ છે મિત્રો કે ગુજરાતમાં આપણા રહેતા આ બુચ્ચસિયાઓ વધી કેમ શકે છે, અને એ પણ હું કહું છું કે સરકારને જે તે વિભાગ આવે ધ્યાન આવી જોઈએ। એટલે આ બધી વાત છે, આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે આપણી સાથે। પાંચ મહાનુભાવો જોડાયા છે અને તમે પણ જોડાશો। વિનોદભાઈ પંડ્યા એડવોકેટ છે, રૂચિકા કક્કર એડવોકેટ છે, ડોક્ટર કિરીટભાઈ જોશી શિક્ષણવિદ છે, સંજયભાઈ રાવલ શિક્ષણવિદ છે, અને રોહિતભાઈ માળી સભ્ય છે શિક્ષિત યુવા બેરોજગાર સમિતિ। આવી સમિતિ બનાવી નાખી છે, હા મુદ્દા પૂરતી છે, પણ એ સારું છે, આમાં જાય તો જાય, ક્યાં જાય તો કહા જાય, આમાં વાત એવી છે સાહેબ। આજે નોકરી વગર ઘર ચલાવવું ને બહુ મુશ્કેલ છે। જેમ ખેડૂતના દીકરાઓ બિચારા ભાવ નથી મળતા એના કારણે અડધા કુંવારા રહ્યા, એવી સ્થિતિ અત્યારે અમારા શહેરોમાં આવી ગઈ। નોકરી વહી ગઈ, છોકરીઓ ભેગી વહી ગઈ, કાં તો આવે નહીં સગાઈ, આમ આમ થઈને અટકી તો શું કરે છે? તો કે હમણાં ગઈ કોરોનામાં ગઈ નોકરી, તો કે હમણાં મારી દીકરીનો વિચાર નથી, પછી વિચાર કરીએ એમ, એટલે ઘણા એમાં અટકી ગયા છે। આ બધું સંતુલન જાળવવું જરૂરી છે સાહેબ। હવે તમે વિચાર કરો કે આ તમામ મુદ્દાની પીડાઓની વચ્ચે આપણે શું કરીએ છીએ? 15 કરોડમાં આ વેચાણો, 16 કરોડમાં આ વેચાણો, 15 કરોડમાં નથી વેચાણો, હું નોટિસ ફટકારીશ, ને પેલો કે 16 કરોડ સાબિત કરો, સાબિત તો તમને મારો ઉપરવારો કરશે, જેણે જેણે આ ધરતી ઉપર સમજો તમે બૂચ મારી છે, બૂચ મારવા માટે પ્રેરણા આપી છે, એ તમામને મારો કુદરત છે ની હિસાબ કરશે સાહેબ, લખી રાખજો। પણ આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરવાની છે। શરૂઆત સંજયભાઈ, ડોક્ટર કિરીટભાઈ, કિરીટભાઈ જોશી જોડાઈ ગયા છે, પેલા લાઈવ કીટ ઉપર છે, એમને લઈ લઈએ। કિરીટભાઈ, શિક્ષણ અધિકારી 8 લાખની બૂચ મારતા ગુજરાતમાં પકડાયા, અને હવે ચાલુ થયું છે, એટલે ક્લાસ 1 અધિકારીઓ ચાલુ થયા છે, આશા રાખીએ આઈએસ આઈપીએસ પણ હવે બૂચ મારતા પકડાશે, કારણ કે કેશુકુમારને મુખ્યમંત્રી વિજયભાઈએ ખુલ્લો દોર આપ્યો છે, ને સાચી વાત, સારી વાત છે, ભ્રષ્ટાચારી કોઈ બચવું ના જોઈએ। પણ કિરીટભાઈ, મારે એ સવાલ થાય છે કે આવી રીતે જો શિક્ષણ અધિકારીઓ જ લાંચિયા હશે તો આપણે જેમ વિચાર કરીએ છીએ ગુજરાતનું શિક્ષણ, સરકારી શાળાઓ એ કઈ રીતે સુધરી શકે આમાં, અને આ ભાવિ પેઢી સાથે આપણે દ્રોહ કરી રહ્યા છીએ। એક જાપાનમાં રહેતો યુવાન આગળ વધી રહ્યો છે, અમેરિકા કેનેડામાં રહેતો યુવાન આગળ વધી રહ્યો છે, અને આપણે ભારતમાં રહેતો હજી પણ મારો આદિવાસી ભાઈ હોય, નબળા વર્ગનો ભાઈ હોય, એને આ બુચ્ચસિયાઓ આગળ જ નથી આવવા દેતા, ભણતા જ નથી, ભણવા જ નથી દેતા, એ વિદેશમાં જાય ક્યાં, અને નોકરીઓ તો મળે નહીં એને, કારણ કે બિચારો આ બુચ્ચસિયાઓના કારણે ત્યાં ઠેકાણા હોય નહીં, તો શિક્ષણ ખાડે ગયું છે, આનું કારણ આ લાંચિયા અધિકારીઓ તો નથી ને? કઢીભાઈ, આપે બહુ સરસ વિષય પસંદ કર્યો છે અને બહુ વાસ્તવિક રસ્તા ઉપર આપ જઈ રહ્યા છો, અને ખરેખર મીડિયાઓએ જે કામ કરવું જોઈએ એવા બહુ જૂજ મીડિયાઓ છે, અને એમાંના એક આપ છો કે જે સમાજની સમસ્યાઓને વાસ્તવિક રીતે ઉજાગર કરો છો, અને એ માટે આપને અભિનંદન। ખાસ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી અને એમની ટીમ
जे रीते आपे कहो ए प्रमाणे जे लाचिया अधिकारीओने खुल्ला पाड़वा, लाच रुश्वत अटकाववी, भ्रष्टाचार अटकाववा माटेनी जे झूंबेश उपाड़ी छे माटे सरकार पण एटली ज अभिनंदननी हकदार छे। पण ज्यारे आ काम करवा जाय ने त्यारे घणी बधी मुश्केलीओ पड़े छे, घणा बधा अवरोधोनो सामनो करवो पड़े छे, राजकीय रीते पण, सामाजिक रीते पण अने अन्य रीते पण। अने आवा घणा बधा केसमां अटकाववा माटे प्रयत्न होय छे પણ એમાં સફળતા છેલ્લે ઓછી જ મળતી હોય છે, પણ છતાં પ્રયત્ન ખૂબ સારા છે। આપનો જે પ્રશ્ન છે ખૂબ સાચી વાત છે કે શિક્ષણ જેવો પવિત્ર વ્યવસાય એક પણ નથી, અને આજકાલ જ્યારે શિક્ષણની અંદર જે મૂલ્યોને સ્થાન હોવું જોઈએ, પ્રમાણિકતા, નીતિમત્તા, નિયમિતતા, આદર સત્કાર, વડીલોને માન, આવી ઘણી બધી બાબતો છે એ શિક્ષણના માધ્યમથી જ મળી શકે, અને શિક્ષણના માધ્યમથી મળેલી બાબતો એ કોઈપણ જગ્યાએ સ્થાન પ્રાપ્ત કરે તો આ વસ્તુ ન હોઈ શકે। હવે શિક્ષણ જ્યારે ચલાવવાનું ત્યારે શિક્ષણ આપનાર શિક્ષકો, આચાર્યો એ મહત્વની વસ્તુઓ છે, એક ચાવીરૂપ સ્થાન છે, અને એ વ્યક્તિઓ પાસે જે કંઈ હશે, એક હું એવું માનું છું કે જિલ્લા શિક્ષણ અધિકારી એક વહીવટ કરતા છે, રાજ્ય સરકારે એમનામાં ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો છે કે ભાઈ તમને એક આખા જિલ્લાનું શિક્ષણ વ્યવસ્થાપન સોંપી રહ્યા છીએ, ત્યાં ઉત્તમ શિક્ષણ મળે, ત્યાં બાળકોનું ઉત્તમ ઘડતર થાય, ત્યાં ગુણવત્તાસભર શિક્ષણ મળે, અને અમે જે ઈચ્છીએ એ પ્રકારની ત્યાં વ્યવસ્થા જળવાય એના માટે એક એમના ઉપર જવાબદારી પૂર્વકની એક વિશ્વાસ મૂકીને કામગીરી સોંપે છે। અને ત્યારે જો કોઈક વ્યક્તિ જો આવું કરી બેસે તો બહુ જ એક ખરાબ કહી શકાય, એના માટે એક એમ કહેવાય કે કલંકિત રૂપ કહી શકાય। હું એમ કહીશ કે રાજ્યના ઘણા બધા જિલ્લા શિક્ષણ અધિકારીઓ કોઈક મોટાભાગના એક પ્રમાણિક છે, અને હું એમાં ઘણા બધામાંથી અનુભવ કરી ચૂક્યો છું, જે નીતિમત્તાથી કામ કરે છે, એક સારું શિક્ષણ આપવા પ્રયત્ન કરે છે, માર્ગદર્શન પણ આપે છે, પણ ક્યારેક કોઈક વ્યક્તિ આવું કરી બેસે ત્યારે સમગ્ર જગતને એક દાગ પડી જાય છે, એ ખૂબ કોઈ પણ સંજોગોમાં અટકાવવું જોઈએ, મારી વાત આ છે। પણ મારી વાત એનાથી પણ આગળ છે કે શિક્ષકો અને આચાર્યો એ તો હંમેશા પ્રમાણિક હોવા જોઈએ, એ સ્પષ્ટ વક્તા હોવા જોઈએ, વિવેકપૂર્વક કોઈ પણ વ્યક્તિની કોઈ ખુશામતખોરી કરવાના બદલે, હા, પ્રશંસા ચોક્કસ કરવી જોઈએ કે સાહેબ તમે આ સારું કામ કરો છો ચોક્કસ, પણ ખોટી ખુશામત ન હોવી જોઈએ, અને એ સાહેબના આયોજનમાં ક્યાંક પરિપત્ર ખોટો થાય, કોઈ નિયમ ખોટો થાય, તો એ નિયમ કે પરિપત્રની કે વ્યવસ્થાપનની શિક્ષકોએ કે આચાર્યોએ બહુ જ વિનયપૂર્વક એક વિરોધ કરવો જોઈએ, અથવા એમને સૂચન કરવું જોઈએ કે સાહેબ આ પરિપત્રથી આ નુકસાન છે, એના બદલે જો આ કરીએ તો આપણને વધારે હિતાવહ રહેશે, શિક્ષણના હિતમાં રહેશે, તો એ સારું રહેશે। અને એટલે જ હું એમ કહું છું કે શિક્ષકો અને આચાર્યો હંમેશા ખુલીને બોલનારા હોવા જોઈએ કે સાહેબ મારી શાળામાં તમને લાંચ નહીં મળે, તમે આવો અતિથિ, તમને ચા મળશે, પણ તમે મારા શિક્ષકોને ઉદબોધન કરો, અમારે શું કરવું જોઈએ જુઓ, શાળામાં શું ચાલી રહ્યું છે તમે જુઓ, શાળાનું વ્યવસ્થાપન જુઓ, શાળામાં કયું ગુણવત્તાસભર બાબતો છે એ ગુણવત્તાસભર બાબતો આપ લઈને જાઓ અને બીજી શાળાઓમાં આપો, અને બીજી શાળાની કોઈ વાત હોય તો અહીંયા રજૂ કરો। અને આ વાત જ્યારે શિક્ષક અને આચાર્ય હિંમતપૂર્વક બોલી શકશે, સવિનય રજૂ કરી શકશે, તો કોઈ અધિકારીએ, શિક્ષણ વિભાગના હોય કે અન્ય અધિકારીએ, એ શાળામાં પગ મૂકતા પહેલા વિચારવો પડશે, કોઈ શબ્દ પહેલા બોલતા પહેલા પણ વિચારવો પડશે। મને એક ચોક્કસ ખ્યાલ છે કે એક વખત મારી પાસે એક અધિકારી આવેલા અને અમુક વાત અમુક પ્રકારે કરેલી અને રીતસર મેં કાઢી મૂકેલા એમને કે તમે સાહેબ શું વાત કરો છો, મારી પાસે તમને બોલતા ખ્યાલ નથી આવતો, અને પછી જે એમને કરગર્યા છે અને એમને સોરી કહેવું પડ્યું હતું, સોરી, અને મેં સાહેબ આ વાત મારી પાસે ન હોય, મિત્ર ભાવે તમે ચા પીવા આવી શકો, પણ આ શાળામાં કે આ વ્યક્તિ પાસે ન હોઈ શકે, અને આ વાત આ શિક્ષકો અને આચાર્ય કરી શકે એવું હું માનું છું। વાહ, બહુ અદ્ભુત વાત કરી કે ધીરે ધીરે ધીરે, જો આ શિકારીઓ બે પ્રકારના હોય, બહુ ખુલાદુલે વાત કરું, એક રૂપિયા માટે હોય અને એક જ્યારે સ્ત્રીને જાળમાં ફસાવવાનું હોય ને ત્યારે શિકારી આવી રીતે જાળ બિછાવે, આ ઘણી મારી બહેનો દીકરીઓ ફસાઈ હશે ને ખબર હશે, ધીરે ધીરે શિકારીઓ બે પ્રકારના હોય, જ્યારે શિક્ષણ અધિકારી આ બધા કોઈ પણ હોય, બધે અધિકારીઓ આવે ને એટલે ક્વેરી કાઢે, ક્વેરી શું કાઢે, ક્વેરી કાઢે। હવે ક્વેરીમાં સાહેબ આમ જોઈને તો સંપૂર્ણ કાયદાથી આપણે સંપૂર્ણ કાયદાનું પાલન કરી જ ન શકીએ સાહેબ, જાઓ હું જાહેરના મંચ ઉપરથી કહું છું કે કોઈ પણ વ્યક્તિ છે એમાં થોડી ઘણી તો આમ તેમ થાય જ અને રહેવું જ પડે, કોઈ પણ એમ કે આ આ પોલીસ ડિપાર્ટમેન્ટ છે સંપૂર્ણ કાયદાથી એને ન્યાયનો એનું કામ છે ને, પોલીસ ડિપાર્ટમેન્ટ હું 50 એવી ગઢાવું કે વિચારા જો કાયદાથી કરવા જાય તો એક કામ ન કરી શકે,
पहलू काम तो ई के माथाकूट में मार मरावानी जे बधा शस्त्रो छे शस्त्रो खरेखर एमने एम लखेला होय अर्धा आ बहु क्लियर कट वात नहीं तो भेगू ज न थाय एने क्या पुरवार ज न करी शके साक्षीओ 50% एने कहेवू पड़े के भाई ए कर आ बधी जग्या उपर तमे गाड़ी लई निकलो ने एक एक कागड़ियों तमे पूरु करवा जाओ तो एम के अहींथी धुआणो निकले छे ने या नथी काढवा वाळो क्वेरी 1000 काढी शके એટલે ક્વેરી કાઢે ને બહુ એટલે માનવાનું કે આ બહુ ઈમાનદાર નથી પણ આ બુચસિયો લાગે છે જો નુકસાન થાય એવું હોય તો એ ચલાવી જ ન લેવાય ઘણી ઉદ્યોગો છે વિચાર કરો તમે ઘણા જીપીસીબીના અધિકારીઓ જાય જઈ આવે નોટિસ પડકારે પછી ક્લોઝર નોટિસ આવે અને પછી એ નોટિસ વિસ્તૃત રહી જાય પેલા કાંઈ કર્યું ન હોય તોય વિસ્તૃત થઈ જાય એવી જ રીતે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ મોકલે નોટિસ ઘણી જગ્યાએ આવું થતું હોય તો મેં સાંભળ્યું છે પણ બધા અધિકારી ખરાબ નથી હોતા બધા ડિપાર્ટમેન્ટ ખરાબ નથી હોતા અને ઘણા ડિપાર્ટમેન્ટો એવા પણ હોય છે કે જે મજબૂતાઈને સારી રીતે કામ કરે છે ને એટલે જ આપણો દેશ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે બહુ ઝડપી નથી વધી રહ્યો આ બુચસિયાઓના કારણે પણ ધીરે ધીરે વધી રહ્યો છે એટલે વિનોદભાઈ હવે આ એક વાત આવીને ત્યાં અટકી છે કે શિક્ષણ જે ખાડે ગયું છે તો આવા કદાચ બુચસિયાઓના કારણે પણ ગયું હોય બની શકે પણ એમાં પછી ભલામણો આવી જાય તમારે મારા જેવાની કે ભાઈ હવે કામ કરો સુદાનભાઈ આપણા અંગત છે જરા જોઈ લેજો ને ભલા ઊંડાણની તપાસ ઓછી કરજો ને ઊંડાણની એટલે શું ખબર છે એટલે આ તો 8 લાખ તો હમણાં લીધા સાહેબ એ વર્ષોથી આ ક્ષેત્રમાં હશે ક્ષેત્રમાં તો એને કેટલાકને ટાલ કર્યા છે ટકા કર્યા છે ટકા કહેવાય કેટલાકને ટકા કરી નાખ્યા હશે એક સવાલ આવીને અહીંયા ઉભો રહે છે કે એક બાજુ યુવાનોની ભરતીઓની વાત છે એક બાજુ આ શિક્ષણની વાત છે શિક્ષણ ખાડે ગયું છે રિઝલ્ટ આવતું નથી હજી તો સર્વ શિક્ષણ અભિયાનને આમ કરીને આમ ખોલીને જોઈએ ને હું પત્રકારોને અમારા રિપોર્ટરને કંઈક કહેતો હોઉં છું કે સર્વ આ બધામાં જોતા રહો તમે એમ આમ કરીને જુઓ પણ હવે તો બધું પત્રકાર તો કેવું છીછરું એમ આવે ને જાય નાકે જાય પણ આમ કરીને આમ કરે તો સર્વ શિક્ષણ અભિયાનમાં ઘણું બધું આવા મટીરિયલ નીકળે એમ છે પણ આનું આ શું એમ આ કઈ રીતે સ્ટાઇલથી કરતા હશે ને શિક્ષણની ઘોર ખોદવા પાછળનું કારણ આ તો નહીં હોય ને સુદાનભાઈ આજે મારી દુખતી નસ આપે પકડી છે અને આ વિષય પર હું પોતે પણ એક વર્ષો પહેલા શિક્ષક બનેલો અને બહુ ઈમાનદારીથી સારું રિઝલ્ટ મેળવીને ટોપ કેડરમાં આવેલો અને એ વખતે કરપ્શનને એ બધી હાલત જોઈ અને 1985થી એટલે લગભગ 35 વર્ષથી શિક્ષણ પાછળ મેં એ વખતે દુઃખી થઈને આત્મહત્યા ના કરી મેં વખતે દુઃખી થઈને બીજા લોકો પર આક્ષેપ કરવાનું ના કર્યું પણ શિક્ષણમાં જુદી જુદી ક્ષેત્રે એટલું બધું કામ કર્યું કે આજે કદાચ હું તમને વિગતો સાથે આપું તો 1 કલાક ઓછો પડે પણ હકીકત એ છે કે જ્યારથી 1984થી આ ખાનગી શિક્ષણ શરૂ થયું શરૂઆતમાં બહુ સરસ રૂપાળા નામ પર ટ્રસ્ટોના નામ પર શરૂ થયું ને કેટલાક 2% ટ્રસ્ટો સારા પણ હતા પણ જ્યારે આ શાળાઓની માન્યતા શરૂ થાય છે ને એ આની ગંગોત્રી છે આ ભ્રષ્ટાચારની ગંગોત્રી શાળાની માન્યતાથી શરૂ થાય છે એમાં એવા નિયમો છે કે પૂરતું ગ્રાઉન્ડ હોય આર્થિક સક્ષમતા હોય પૂરા પગારો આપવાની ક્ષમતા હોય એવી શાળાઓને માન્યતા આપવાના નિયમો છે હવે ગુજરાતમાં 90% શાળાઓ એવી છે કે એમાંની એક પણ સગવડ નથી એમને એની એફિડેવિટ આપી દીધી સંચાલકોએ ખરેખર તો એ એફિડેવિટ બદલ એમની પર FIR થવી જોઈએ એ એફિડેવિટ અને પૈસાના આધારે એમને માન્યતાઓ મળી ગઈ અને એ પછી આ ધંધો શરૂ થયો તમને શરમ સાથે કહેવું પડે કે ગુજરાતનું એક જિલ્લો એવો નથી કે જ્યાં શિક્ષણમાં ખરાબી ના હોય જો કેશવકુમાર અથવા તો રૂપાણી સાહેબ મને કહેતા હોય તો હું ઢગલાબંધ વિગત એમને આપું અને ગુજરાતમાં ઓછામાં ઓછા 1000 કરોડ રૂપિયા આમાંથી એ વસૂલાત કરી શકે અને એ મારી તૈયારી છે પુરાવા સાથે આપું તો આ પ્રકારની ખરાબીઓ કેવી રીતે થઈ તો ધીમે ધીમે શિક્ષકોની જે નિમણૂક હોય એ લાયકાત વગરના શિક્ષકો નિમવામાં આવ્યા એ આખા ગુજરાતનો મેં ડેટા કાઢ્યો એની પર હાઈકોર્ટમાં PIL કરી 48% નોન ક્વોલિફાઈડ ટીચર છે એ એટલા માટે છે કે એને 2000 પગાર આપે 2500 આપે કે 3000 આપે એ બહાર જઈને અવાજ નથી કરવાનો એની લાયકાત નથી એ માગવાનો નથી ટ્રિબ્યુનલમાં એનો કેસ ચાલવાનો નથી ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ ઘણા બધા કાંડ થયા છે એ પછી વાત કરીશું એની પર પણ મેં કામ કરેલું છે તો એ પ્રકારે શિક્ષકો લાયકાત વગરના નિમાવા માંડ્યા
एज्युकेशन ट्रिब्युनलना ઓછામાં ઓછા 10,000 કેસ તમને આપું કે જેમાં લાયકાત વગરના શિક્ષકો છે. ખરેખર તો એજ્યુકેશન ટ્રિબ્યુનલે એ સંચાલકોની સ્કૂલ બંધ કરવી જોઈએ. એવું કર્યું નથી, પેલા શિક્ષકનો કેસ કાઢી નાખ્યો. આ આપણી વાસ્તવિકતા છે. બીજી વસ્તુ, જે આ નોટિસો આપવામાં આવે છે, હવે જ્યારે જો 80-90% સ્કૂલો આવી ચાલતી હોય, આ નોટિસો કેટલાને આપવામાં આવે છે? અને નોટિસો આપ્યા પછી આજ સુધી ગુજરાતમાં કેટલી શાળાઓની માન્યતા રદ થઈ? પેલા બેન પણ જાણતા હશે, અમે હાઈકોર્ટમાં છીએ, તો જ્યારે પણ આવી નોટિસ આવે, એટલે મતલબ મારું કહેવાનું એ છે કે હું એ લડતમાંથી હાઈકોર્ટ સુધી પહોંચ્યો છું અને એટલા માટે જ પહોંચ્યો છું. બિલકુલ. તો જ્યારે એ નોટિસો આવે ત્યાં હાઈકોર્ટ તરત જ સ્ટે આપી દે. આ તો આ જે ડીઓ છે એની ભૂલ કહેવાય, બાકી એને રસ્તો બતાવી દેવો જોઈએ. સરકારી વકીલને બંને ભેગા મળી સ્ટે લઈ લે. આજ સુધી સરકારી વકીલે એકેમાં ચર્ચા કરી નથી, કોઈ એની રજૂઆતો કરી નથી કે માન્યતા રદ થતી અટકાવી નથી. આ હકીકત છે, કડવું સત્ય છે, કોર્ટમાં છું છતાંય બોલવું પડે છે. તો આ પ્રકારની જે માન્યતાઓ રદની નોટિસો છે એ હાઈકોર્ટમાં સ્ટે થઈ જાય છે. ડીપીએસનો હમણાંનો જ અનુભવ છે, સુપ્રીમ ગઈ ત્યારે એની માન્યતા રદ થઈ છે. છેલ્લા 3 વર્ષથી આવી સ્કૂલ ચાલ્યા કરી. અને એવી નહીં, ગુજરાતમાં એવી હજારો સ્કૂલ ચાલે છે જેની પાસે કોઈ પણ જાતના માન્યતાના જે ધોરણો હોય એ પ્રકારના ગ્રાઉન્ડ નથી, એ પ્રકારના શિક્ષકો નથી, એ પ્રકારના રૂમ નથી. વધારાની વસ્તુ એ કે આજે ગુજરાતમાં લગભગ 1.25 લાખ જેટલા નોન ક્વોલિફાઈડ એટલે ટોટલ ટીચર હશે આ સ્કૂલોમાં. એ સ્કૂલમાંથી લગભગ 45,000-50,000 નોન ક્વોલિફાઈડ ટીચર છે. હું તો એજ્યુકેટેડ યુવાનોને કહું છું કે એની સામે લડો, તો તમારી રોજગારી ત્યાં છે. હવે નવું શીખ્યા છે, મોટી મોટી દરેક એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, કોલેજ સુધીની નીચે પ્રાઇમરીથી શરૂ કરીને બધી જ, રિટાયર્ડ બહુ મોટો વગદાર હોય ને એને ડાયરેક્ટરમાં બેસાડી દેવામાં આવે. એ ટીચરને 3,000 પગાર આપવામાં આવે, ઇંગ્લિશ મીડિયમ શરૂ કરવામાં આવે, જેને કોઈ ધોરણો લાગુ જ નથી પડ્યા. 3,000-5,000માં ટીચર કામ કરે, ફીની ગણતરી એફઆરસીમાં એવી કરવામાં આવે કે અમારા ટીચરોને પગાર આપવાનો છે, દરેક વર્ગ દીઠ એની લાખોમાં ફી લેવામાં આવે અને ટીચરને 3,000 કે 5,000 આપવામાં આવે, ત્યાં એક વગદાર ડાયરેક્ટર બેસાડી દેવામાં આવે. એ વગદાર ડાયરેક્ટર હોય એના કારણે ડીઓ, સરકારી વિભાગો એ બધા દબાયેલા રહે. અને આ જો સાચું એની તપાસ કરવી હોય તો અત્યાર સુધીમાં જેટલા સંચાલકો છે, તમામ સંચાલકો, દરેક શિક્ષણના અધિકારીઓ અને શિક્ષણ મંત્રીઓની જો મિલકતો ચેક થાય ને, તો હું 1,000 કરોડ તો ઓછા કહું છું, તમને ઘણા ઓછા કહું છું. શું વાત કરો, એટલી રકમો પાછી મેળવી શકાય એટલી ગેરરીતિઓ આમાં થઈ છે. એ પછી પ્રાઇમરી સ્કૂલ હોય, સેકન્ડરી હોય, ગ્રાન્ટની ગેરરીતિ હોય, કોલેજો હોય, દરેક જગ્યાએ. હવે કોલેજોમાં તો તમને નવાઈ લાગે કે ડીજીપી લેવલના માણસે બેસાડી દેવામાં આવે, એની સામે કોઈ ફરિયાદ કરવાની હિંમત ના કરે. આપણી કેટલી કોલેજોના નામ બહાર આવ્યા છે કે જેમાં ડીજીપી લેવલના ડાયરેક્ટર બેસાડી દીધો હોય કે જેની સામે કોઈ અવાજ ના કરે, જજ લેવલના માણસે બેસાડી દીધો હોય કે જે કોઈ અવાજ ના કરે. તો આ પ્રકારની શિક્ષણની ગેરરીતિઓ ગુજરાતમાં એટલી મોટી છે અને જેના કારણે શિક્ષણમાં બાળકો પર સીધો રેપ થાય છે. આ માત્ર પૈસાનું કરપ્શન નથી, આ પૈસાના કરપ્શન સિવાય બીજા એકદમ કિચડ છે, ચામડીના કરપ્શન પણ છે, પૈસાના કરપ્શન છે, દારૂ જુગારના કરપ્શન છે, બધું જ મળેલું છે આની અંદર. બહુ બહુ જ સાચી વાત કરી. અને 1,000 કરોડો એટલે મને લાગે છે 5-7 કરોડમાં એક સ્કૂલ થાય તો 1,000 કરોડમાં નવી બીજી કેટલી સ્કૂલો કરી શકાય, ઘણી બધી સ્કૂલો કરી શકાય. અને 1,000 કરોડ તો ઓછી કીધી વિનોદભાઈએ, પણ મેં કહ્યું એમ કે આજે નહીં તો કાલે આ બુચસી આવો મારા જે એ છે, એટલા માટે કે માફ કરજો, એ શબ્દ તમારે ડિક્શનરીમાં ના હોય એડ તો એ કરી લેજો. બુચસિયા એટલે તમને ને મને લૂંટનારા, બૂચ મારનારા, એને આપણે બૂચ મારી દેવું છે. શીશો હોય ને, શીશા ઉપર બૂચ હોય, એને બૂચ ખોલીને તમે ભાઈ અંદર પૂરીને બૂચ મારી દો, એટલે એને બૂચ માર્યું કહેવાય. સંજયભાઈ, આ તો શિક્ષણ આમ જશે તો ક્યાં જશે? કાંતિભાઈ ઘોડાસર અમદાવાદ થી. જી કાંતિભાઈ, હલો. કાંતિભાઈ નો કપાઈ ગયો ફોન. નરેશભાઈ નવસારી થી છે. જી નરેશભાઈ. હા સાહેબ, સાહેબ બાપા સીતારામ. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
હવે સાહેબ તમે આજે વાત કરી મને બહુ એકદમ ગમી. હવે આ શિક્ષણમાં જે એટલો ભ્રષ્ટાચાર છે એમાં સાહેબ સાહેબે કીધું 100 કરોડ નહીં કે સર્વ શિક્ષા અભિયાનમાં તમે સાહેબ જો ને તો મારી ગણતરી સાહેબ 500 થી 600 કરોડ રૂપિયા કોપાન થયેલા છે. દરેક પ્રાથમિક શાળામાં તમે જો સાહેબ તો શિક્ષણ અધિકારી થી માંડીને એસએસ ના પ્રોજેક્ટ ઓફિસર માંડીને સાહેબ બધા જ હપ્તા લીધે છે, આચાર્યો થી માંડીને બધા જ. તો આ તો સાહેબ ખરેખર ભ્રષ્ટાચાર બાળકોને કઈ મળતું જ નથી, વાસ્તવિક નથી મળતું. તમે ધરમપુર તાલુકા વલસાડ જિલ્લાની સ્કૂલો તમે જો, દુર્ગમ વિસ્તાર જે આદિવાસી ટ્રાઇબલ આદિવાસી ની વાત આવી તો સાહેબ દુઃખ લાગે. એ બાળકોને તમે સ્કૂલમાં જાઓ તો ગ્રાન્ટ ગયા વર્ષે સરકારે એક્સ્ટ્રા ગ્રાન્ટ ફાળવી હતી, એ ગ્રાન્ટ ને તો સાહેબ ઉપયોગ નથી થયેલો. બધા શિક્ષકો પોતાની રીતે વાપરીને ખાઈ ગયા છે. ખરેખર સાહેબ ઓડિટ થાય ને તો સાહેબે કીધું એના કરતા બમણા 10 ગણા પૈસા સાહેબ નીકળે સરકારને. એટલો આજનું જો સરકારનું ભ્રષ્ટાચાર તંત્ર હોય સાહેબ તો તમારા જેવાને અમારે અભિનંદન આપવા પડે. ના ના ના, એ તો મારું તો કર્તવ્ય છે. ખૂબ ખૂબ આભાર નરેશભાઈ. જો આ હકીકત છે સાહેબ, આદિવાસી બાળકનું ભવિષ્ય આપણે ખાઈ રહ્યા છીએ, ભવિષ્ય ચોરી રહ્યા છીએ, સમજો તમે. ઈ બાળક જો આગળ વધે, સારું તમે શિક્ષણ આપો, રૂપિયા સારી જગ્યાએ વપરાય, સરકાર સર્વસક્ષમ અભિયાન અંતર્ગત જે આવ્યું ગ્રાન્ટ પૂરેપૂરી વપરાય, તો વિચાર કરો સાહેબ તમે, સારી સ્કૂલ હોય, સારા શિક્ષક હોય, તો એ ભાઈ કલેક્ટર એસપી ડોક્ટર બની શકે મારો આદિવાસી. પણ તમે બનવા નથી દેતા આપણે. એવી જ રીતે દરેક જગ્યાએ માની લો કે કોઈ પણ જગ્યાનું એ બાળક હોય, અને એટલે જ મને લાગે છે કે આટલું બધું કરવા છતાં 27,000 કરોડ બજેટ હતું, એની જગ્યાએ 32,000 કરોડ બજેટ કર્યું, પણ શિક્ષણનો સ્તર એ ને રહ્યું. ત્યારે મને ગડબડ થાય કે પેલો 5 રૂપિયા તમે નાખી તો દો છો, પણ એ 5 રૂપિયા તમારા ઘરે તો નથી જતા ને પાછા, તકલીફ એ પડે છે. અને કે કોણ જી સંજયભાઈ, એટલે શિક્ષણ માટે તો એવું કહેવાયું કે નહીં જ્ઞાને ને સદ્રશમ પવિત્રમ ય વિદ્યતે. ધર્મ પછી કોઈ પણ જો ક્ષેત્ર પવિત્ર હોય અને સેવાનું ક્ષેત્ર હોય તો એ શિક્ષણનું ક્ષેત્ર છે. આપણે આજે જે બે મુદ્દાઓની ચર્ચા કરીએ છીએ એ બંનેમાં શિક્ષણ એ મૂળભૂત હેતુ છે. આપણે વાત કરી કે 8 લાખ રૂપિયાની લાંચ લેવા માટેની માંગણી કરી, એટલે 8 લાખની માંગણી કરી હશે તો સામે જે સંચાલક હશે એને કેટલા લાખનો લાભ હોઈ શકે. આપણે ત્યાં આદિવાસી વિસ્તારોમાં અને દૂર અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કેટલીક યોજનાઓ સરકાર દ્વારા મૂકવામાં આવી. હવે આ યોજનાઓ પાછળના હેતુ સારા છે, પણ અવિકસિત વિસ્તાર હોય એટલે પૂરેપૂરો વિકસિત ન હોય તો ત્યાં કેટલીક અનિયમિતતાઓ જોવા મળે. તો આવા કેટલાક લાંચિયા અધિકારી જે છે, જે ટાર્ગેટ લઈને આવેલા હોય છે કે આ વર્ષે મારે બંગલો બનાવવાનો છે, આ વર્ષે મારા છોકરાને પરદેશ ભણવા મોકલવાનો છે, મારે આટલા પૈસા ભેગા કરવાના છે. ઈશુદાનભાઈ અહીંયા આગળ હું કહી દઉં કે શિક્ષણાધિકારી એ જિલ્લાના શિક્ષણના વડા છે અને એમના અંડરમાં આવતી 300-400 સેલ્ફ ફાઇનાન્સ સહિત 500 કે ઘણીવાર મોટા જિલ્લા હોય તો 1000 જેટલી શાળાઓને લીડરશીપ પૂરી પાડવાની હોય છે. એ જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે, વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે, વિદ્યાર્થીઓને શિક્ષણ વિષયક સાધનોની ખામીઓ ન પડે અને અવારનવાર એનું ઇન્સ્પેક્શન કરીને ખોટી હાજરી ન પુરાય, અને કારણ કે ગાંધી વૈદ્યના સૈયારા વગર આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ જ ન શકે. જો શિક્ષણાધિકારી કડક હોય તો સ્વાભાવિક છે કે એની આગવી છાપથી એની નીચે રહેલી શાળાઓ સ્વાભાવિક છે કે વ્યવસ્થિત રીતે ચાલવાની છે. તો સરકાર યોજનાઓ આપી રહી છે, એ પછાત લોકો સુધી એનો લાભ પહોંચવો જોઈએ. થોડા વર્ષો પહેલા સરકારે એક છૂટછાટ આપી કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની ભરતીમાં ઓછી લાયકાત હશે તો ચાલશે. તો કેટલાક શિક્ષણાધિકારીઓએ એમના સગાવાલાઓને ભેગા કરીને ઉચ્ચક ડોનેશન લઈને ભરતીઓ કરી નાખી, એ શિક્ષણાધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તમે શિક્ષણનું કરવા શું માંગો છો? તમારા હાથમાં સત્તાઓ છે, સરકાર તમારા ઉપર વિશ્વાસ મૂકે છે. તમે શિક્ષણનું સ્તર સુધારવા માંગો છો કે તમે કોઈ ટાર્ગેટ ભેગો કરીને પૈસા બનાવવા માંગો છો? તો આ પ્રકારની જે વૃત્તિ છે અધિકારીઓની, એ શિક્ષણની ગોર ખોલે છે. બીજી વાત, આપણે ચર્ચા કરી બેરોજગારીની. ઈશુદાનભાઈ, આજે પણ
प्रिंट मीडिया में एटले छापाओ में एरपोर्ट पर मळती नौकरीओ में बेरोजगार छोकरा अने छोकरीओने छेतरवा माटे एमनी अपेक्षा करता वधारे पगारनी लालच आपीने हूँ तो आने मरदनो दीकरो कहू छू के सरकारना नामे एने भर्तीनी गांधीनगर सेक्टर बेमांथी जाहेरात आपी आनाथी हिम्मतवान व्यक्ति कोई न होई शके अने आनुं आनी नस्यत करवी जोईए ए युवान बेरोजगारोनी मस्करी उड़ावी रह्यो छे आमां डिमांड अने सप्लायनो लॉ लागू पड़े छे के भणी गणीने ग्रेज्युएट थयेलो युवान आपणी साथे आ शिक्षित रोजगारीना समितिना भाई बैठा छे ये युवान केटलाक सपनाओ लईने शिक्षण पाछळ करेला खर्चनुं वळतर एना मधर फाधरने एना कुटुंबने आपवा माटे भविष्यना सपनाओ लईने કે એને લગ્ન કરવાના છે એને એનું પોતાનો સંસાર વસાવવાનો છે ત્યારે એક અરમાનો સાથે એ સમાજમાં પ્રવેશે છે અને જો પ્રથમ ગ્રાસે જ એને મક્ષિકા થાય અને એની સાથે છેતરપિંડી થાય તો એ સમાજ વિશે સરકાર વિશે અને સમાજમાં જોડાયેલા તમામ લોકો વિશે એક નેગેટિવ છાપ ઊભી કરે છે બિલકુલ તો આવા લોકોને તો ચલાવી જ ના લેવાય આજની તારીખમાં પણ એની ઓફિસના ઠેકાણા ન હોય એ વ્યક્તિ માત્ર ફોન પર વાત કરે એના એકાઉન્ટમાં પૈસા જમા કરાવવાની વાત કરે આ પ્રકારની જે હની ટ્રેપ યોજના બનાવવામાં આવે છે હું માનું છું કે આવી બેરોજગાર સમિતિઓએ અને જાગૃત નાગરિકોએ આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ બિલકુલ અને સરકારે પણ અમને એવી સજા કરવી જોઈએ કે ભવિષ્યમાં બીજા પાટિયા હેઠળ બીજી દુકાન ખોલીને ફરીથી સમાજમાં છેતરપિંડી કરવા માટે આ પ્રકારના લોકો પણ હું યુવાનોને ખાતરી આપું છું અને યુવાનોને અપીલ કરું છું કે જ્યારે કોઈ પણ આવી જાહેરાત આવે તમને શંકા લાગે તમે વીટીવીનો સંપર્ક કરજો કોઈ પણ વ્યક્તિ ગુજરાતના નાગરિકને છેતરી નહીં શકે હવે બહુ થયું છે દલાલીઓ બંધ કરવી છે એપીએમસીમાં ચાલતી દલાલી હોય ખેડૂતોને લૂંટવાની ચાલતી દલાલી હોય વેપારીઓ પાસેથી હપ્તા માંગવાની દલાલી હોય એ નગરપાલિકા કે જે પણ પાલિકાઓમાંથી બધી બંધ થવી જોઈએ મારો વેપારી ગુજરાતનો આપણો વેપારી રેકડીવાળો હોય રેકડી ચાલક હોય એ બિંદાસપણે હપ્તો દીધા વગર એક પોતાનો ધંધો કરતો હોવો જોઈએ સાહેબ કોઈ પણ પોલીસ કોઈ પણ નગરપાલિકા કોઈ પણ મહાનગરપાલિકાના કોઈ પણ માણસે એની પાસેથી હપ્તો લીધો તો સાહેબ હું તમને કહું છું કે એનો વિડીયો બનાવી લેજો અને વીટીવીને મોકલી દેજો એની ખેર નથી સમજજો તમે ગુજરાતમાં જનતા માટે જે પણ કરવું બને પણ હા કોઈ ખોટા આપણી દુશ્મની કાઢવા માટે ખોટા વિડીયો બનાવી અને નહીં કરતા એવી મારી આપને અપીલ છે બચ્ચુભાઈ ઉપલેટાથી જોડાયા છે જી બચ્ચુભાઈ હાજી જી જી આજે આમ તો ભાજપ કોંગ્રેસ વાળા નથી મારે વારંવાર એમ કેતા હોય કે ભાઈ કોંગ્રેસ વાળા આમ કે કોંગ્રેસ એમ કહ્યું એને એમ કયો કે હાલો એટલે તો પતિ વર્ષે ગયા તમે હવે એમ ના કરો એ પતિ વર્ષે એટલા માટે ગયા છે કે એને આમ કર્યું હોય એનો ઉલ્લેખ કરવામાં ને તમારે શું કરવાનું એ કરો બિલકુલ બહુ સાચી વાત કરી બચ્ચુભાઈએ ખૂબ ખૂબ આભાર આજે મિત્રો ભાજપ કોંગ્રેસને એટલા માટે નથી રાખ્યા કે એને જ્યાં જરૂર છે જ્યાં જવાબ માંગવાનો છે અથવા જેને એને પોતાનો જે મૂકવાનો છે પક્ષ એમાં આપણે અધિકાર આપવા જોઈએ અને તમને ખબર છે કે વીટીવીમાં આવેલો મહેમાન આપણા માથાનો સરતાજ છે આપણે આપણે કોઈ પણ મહેમાન હોય આપણા સૌરાષ્ટ્રમાં તો એક સાહેબ એની મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં ભગવાન સામડિયાને કવિ લખતો હોય કે ભૂલો પડને ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સામડા આ છે ને એ આપણી સંસ્કૃતિ છે સાહેબ હા અને સંસ્કૃતિમાં ખબર નહીં આ બૂચ મારવાનું ક્યાંથી ચાલુ કરાવી દીધું નહીં તો પેલા આપણે હતું નહીં પંચનો નહોતા ખાતા સાહેબ પંચ એટલે સરપંચોએ કદાચ ક્યાંકથી ભેગા કરે ને રૂપિયા એને હવે તો સોસાયટીઓમાં ચેરમેનો બનવા માથાકૂટો કરે બોલો હું લઈ લેવું છે અલા ભલા માણસ તારા દીકરા તને કાઢી મૂકશે દીકરા કાઢી મૂકશે અને પછી એવો ચીસો પાડીશ ને એટલે કહેવાનો ભાવાર્થી છે બ્રેકનો ટાઈમ થયો જ પાછો એટલે બે મહાનુભાવ હજી બાકી છે
પણ વિરામ લઈ લઉં, વિરામ બાદ આવીએ છીએ. ફોન લાઈન ચાલુ છે, નાનકડા વિરામ બાદ. વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે. નવરાત્રિમાં માં શક્તિની ઉપાસના કરીએ છીએ, આપણે માતાજીની કરીએ છીએ, પણ આપણે એટલા નરાધમ થઈ ગયા છીએ. દિશામાં એક મૂકબધિર બાળકીને સાહેબ ગુમ થઈ, એને શોધવામાં આવી, સાહેબ એનું માથું કપાયેલી હાલતમાં એનો મૃતદેહ મળ્યો. કેટલા નરાધમો છીએ, શક્તિની ઉપાસના કરીએ છીએ એક બાજુ, આપણે કેટલા દંભી છીએ અને આપણી શક્તિઓને આ રીતે આપણે માથું કપાયેલી સાહેબ, અને મૂક બધી ચાલી બોલી નથી શકતી સાહેબ. તમે વિચાર તો કરો, આ ગુજરાતમાં, આ ગુજરાતના ડીસાની આ બનેલી ઘટના છે. અને હું અપીલ કરીશ કે ગરીબ જયારે બાળકીઓ આવી રીતે થાય છે ત્યારે તંત્ર ચૂપ કેમ રહે છે? કોઈ મોટા અધિકારી કે મોટા નેતાની આપણે હોય દીકરી તો બધો તંત્ર કામે લાગી જાય છે. મારી અપીલ છે સાહેબ કે આમાં એવું માનજો કે એક મોટા અધિકારી કુદરત છે, એની દીકરી કપાઈ છે સાહેબ, એની હત્યા થઈ છે. આ રીતે કામ કરો, ક્યાં સુધી આપણે માનવતાને નેવે મુકતા રહેશું? એક દેવેન્દ્રભાઈ મહેસાણાથી જોડાયા છે. જી દેવેન્દ્રસિંહજી, ઈશુદાનભાઈ નવરાત્રિની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. થેન્ક યુ સાહેબ, તમને પણ. તમે જે ગુજરાતમાં મુહિમ ઈશુભાઈ તમે ચલાવી છે, ખૂબ ખૂબ અભિનંદન. ભ્રષ્ટાચારની એક મહેસાણાની વાત કરું તો મહેસાણાથી ગોઝારીયા રોડ સાહેબ 3 વર્ષ થયા, 3 વર્ષમાં દરેક 6 મહિને તૂટી જાય. એની બાજુમાં પેરેલલ 2 કિલોમીટર દૂર રોડ છે, એ વિજાપુર હિંમતનગર હાઈવે છે, એ એક પણ ખાડો નથી પડતો. મહેસાણા ગોઝારીયા રોડ તૂટી જાય 6 મહિને, અને એનાથી વિશેષ બેચરાજી મહેસાણા રોડ. હવે આ નીતિન પટેલના એક સંપર્ક વાળા ડીએમ પટેલ કોન્ટ્રાક્ટર છે. મેં લોકડાઉન પહેલા પણ અરજી આપેલી સાહેબ, આની કોઈ તપાસ ના થાય. તમે પણ તમારી ચેનલમાં ચલવેલું કે મહેસાણા બાયપાસ ઉપર બ્રિજ બેસી ગયો સાહેબ, આ કોન્ટ્રાક્ટરોની એટલી માયાજાળ છે ને, આ ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે જે 800 વર્ષના મોગલના શાસનમાં અને 200 વર્ષમાં અંગ્રેજોએ જેટલું નથી લૂંટ્યું ને, એટલું 70 વર્ષમાં લોકશાહીમાં આ દેશમાંથી લૂંટ, ખૂબ લૂંટ ચાલી છે. અને તમારી જેવી ચેનલને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ ચલવો છો. મહેસાણામાં એક આરએનબી ની અંદર મહેન્દ્રભાઈ પંડે હતા સાહેબ, એટલો એમના અહીંયા હતા ત્યાર સુધી ભ્રષ્ટાચાર થયો, એ રિટાયર્ડ થઈ ગયા. રિટાયર્ડ થયા પછી એમને એક્સટેન્શન આપી પાલનપુર ની અંદર, એમને હાલ પણ ચાલુ છે. તો ઈશુદાનભાઈ ખરેખર આવી મુહિમ ચાલવી જોઈએ. બિલકુલ ચલાવી, પણ એટલી અધિકારી માણસ છું ઈશુદાનભાઈ, મેં જોયું છે જેની જોડે 3 વીઘા જમીનો નથી, આજે સમજો તમે એ લોકો એટલા આગળ આવે છે ને. એટલે સાહેબ આ લૂંટ મચી છે, લૂંટ. મને એટલે જ મને પીડા થાય છે કે માલ એક જગ્યાએ ઠલવાય છે, કીડીનો માલ તેત્રો બધી ભેગી કરી જાય છે. મને ચિંતા એ જ છે, પણ તમે જે અધિકારી નામ આપ્યું વ્યક્તિગત છે, છતાં ચેક કરાવી લેશું. તમારું પોતાની પીડા હોય છે. ઘનશ્યામભાઈ સુરેન્દ્રનગર થી જોડાયા છે. જી ઘનશ્યામભાઈ, બોલો બોલો. ઘનશ્યામભાઈ, હા જી બોલો બોલો. ઘનશ્યામભાઈ, ઈશુદાનભાઈ, જય માતાજી. જય માતાજી. હવે મારો એ પ્રશ્ન હતો કે 1000 કરોડ તો ખાલી છોકરા પાસ કરવા માટે, 10-15 હજાર રૂપિયા તો છોકરા પાસ કરવા માટે પરીક્ષામાં, બોર્ડ ની પરીક્ષામાં લે. બોર્ડમાં તો લગભગ કરપ્શન નથી થતું. નહીં નહીં, 10-15 હજાર રૂપિયા તમે શાળાઓ જોવો, તમે આ ગામડાની જે પરમિશન મળ્યું છે એમાં 10-15 હજાર રૂપિયા છોકરાને કાયદેસર તમને આવડતું ન હોય ને તોય પાસ કરવાના લે. એટલે નીચે લેવલે બધા કરતા હશે કે ભાઈ હાલો ચાલો અમે કરી દઈએ એમ કરીને, પણ નહીં આપવાના. જો આપણે એટલા ને એટલા જ પેલા છીએ, દીકરો નહીં ભણે, દીકરી બીજો વાર કરશે. ખૂબ ખૂબ આભાર. પણ મારી એક વિનંતી છે કે આપણે આપીએ છીએ એ પણ એટલા ને એટલા જ ગુનેગાર છીએ, એટલે મહેરબાની કરીને આપવાનું પણ ઓછું કરીએ. સવાલ જે આવે છે રોહિતભાઈ કે આ બેરોજગારો બધા આટાફેરા કરે છે ને આવી બધી જાહેરાતો આવે ને એમાં સીધા લાખો રૂપિયાની ફી ભરી દે, એટલે આમ આમ શું કહેવાય, એક તમારે નોકરીઓની બધી આશા તો હોય. ઈશુદાનભાઈ, પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપ હર હંમેશ સચ્ચાઈનો અવાજ બન્યા છો અને વિદ્યાર્થીનો અવાજ પણ બન્યા છો. જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે તમે આગળ જ આવ્યા છો કોઈ પણ મુદ્દામાં, તો હું મુદ્દા નહીં હતો. અત્યારે બેરોજગારી એટલી વધી ગઈ છે ને
કે આવા ફ્રોડ લોકો કોઈ પણ ભરતી કરે છે અને વિદ્યાર્થી અત્યારે આર્થિક કે માનસિક રીતે થાકી ગયો છે એટલે વિદ્યાર્થીને કંઈ વિચારવા માટે હોતું જ નથી. આવી કોઈ પણ ભરતી આવે છે એટલે વિદ્યાર્થીને અત્યારે શું ભરતીની જરૂર હોય છે, ક્યારે લાગુ, કેમ કરે, પાંચ પાંચ વર્ષથી લોકો તૈયારી કરે છે છતાં પણ નોકરી ન મળતા આવી ભરતી જોઈ એ લલચાઈ જાય છે. એટલે એ પહેલા જ દિવસે જ્યારે ભરતી આવે છે ત્યારે સાચી છે કે ખોટી છે જાણ્યા વગર ફોર્મ ભરી દે છે અને ફી ભરી દે છે, પછી એમને ખબર પડે છે કે આ ફ્રોડ થઈ રહી છે, પછી વિદ્યાર્થીનું મનોબળ તૂટી જાય છે. પરંતુ આના માટે જવાબદાર કોણ છે? આના માટે જવાબદાર સરકાર જ છે કે અત્યારે રોજગાર એટલી બેરોજગારી ઊભી કરી નાખી છે ને સરકારે કે વિદ્યાર્થીને વિચારવાનો સમય પણ નથી. આવું આ એક વખત તો થયું નથી, આગળ પણ કેટલી વખત થઈ ગયું છે, આ પાંચમી વખત મને ખબર છે ત્યાં સુધી પાંચમી વખત આવી છે ખોટી જાહેરાત આવી છે. તો સરકારે પહેલા આગળ થયું એના પર કેમ કોઈ એક્શન નથી લીધા? શા માટે સરકાર એવો કોઈ કડક કાયદો નથી લાવતી કે બીજી વાર કોઈ આવું કરતા પહેલા વિદ્યાર્થીના ભવિષ્યના સાથે ચેડા કરતા પહેલા 10 વાર વિચાર કરે? તો આમાં ભૂલ સરકારની જ છે અને સરકારે પણ ફ્રોડ તો વિદ્યાર્થીઓ સાથે કર્યું જ છે ને. દરેક ભરતીની પરીક્ષાઓ 2015થી બહાર પાડી દીધી છે છતાં પણ હજુ સુધી નિમણૂક નથી આપી. સચિવાલયની પરીક્ષા 2018, એલઆરડીની પરીક્ષા 2018 છતાં પણ નિમણૂક નથી આપતી. એક ભરતીની પરીક્ષામાં 112 રૂપિયા ફી હોય છે, તો એ ભરતીનું વ્યાજ ગણો કે ગમે તે ગણો, અને છોકરાઓની મહેનત તો જુઓ, છોકરાઓને ગાંધીનગર રહેવા માટે 10,000 રૂપિયા મંથલી ખર્ચો થાય છે અને જે એક ગરીબ વિદ્યાર્થી ખેડૂત વિદ્યાર્થી 10,000 ક્યાંથી લાવે એ તો ઈશુદાનભાઈ આપણે પણ ખ્યાલ જ હશે. બિલકુલ. છતાં પણ સરકારને એમનો અવાજ સાંભળવાની જગ્યાએ અવાજ દબાવે છે. જ્યારે વિદ્યાર્થીઓ પોતાની લડત માટે ભેગા થાય છે, આવેદન નિવેદન કરીને અલગ અલગ રીતે ભેગા થાય છે, ત્યારે સરકાર એમને દબાવવાનો કોશિશ કરે છે. સરકાર એમનો અવાજ બનવાની જગ્યાએ અવાજ દબાવી દે છે. હમણાં જ એલઆરડી એસઆરપીએફના વિદ્યાર્થીઓ પોતાના માગણીને લઈને 9 મહિનાથી લડી રહ્યા છે. એલઆરડી વાળાને એસઆરપીએફ વાળાને વિદ્યાર્થીઓ 4 વર્ષથી અને જીપીએસસીના વિદ્યાર્થીઓ 5 વર્ષથી પોતાની લડત લડી રહ્યા છે, છતાં પણ સરકાર સાંભળતી નથી અને પોતાની લડતને લઈને તેઓ કોવિડ-19ની ગાઈડલાઈન અનુસાર હમણાં છેલ્લે ફિઝિકલ આંદોલન પણ કર્યું હતું. જ્યારે ફિઝિકલ આંદોલન કરે છે ત્યારે એમની ખોટી રીતે અટકાયત કરી એમના પર એપેડેમિક એક્ટ 188, 269 અને 270 લગાડવામાં આવે છે. જ્યારે સરકારમાં કોઈ રાજકીય પક્ષો હોય છે જે રાસ ગરબા કરે છે, કોઈ રેલી કરે છે, ત્યારે તેમના પર કોઈ એપેડેમિક એક્ટ નથી લાગતો. કેમ વિદ્યાર્થી પર શા માટે લાગે છે? સરકાર હવે રંગ ભેદની નીતિ જેવું કરે છે. પેલા કાળા ગોરાનો ભેદ થતો હતો, એ રીતે સરકાર હવે એવું માને છે કે અમે છીએ એ કાળા છીએ, વિદ્યાર્થીઓ કાળા છે, બીજી બધી આમ જનતા અને એ છે ગોરા છે, એટલે એ કે એમ જ થવું જોઈએ. સરકાર અત્યારે પોતાની તાનાશાહી ઉપર આવી ગઈ છે, વિદ્યાર્થીઓનું સાંભળવું પણ નથી. બિલકુલ. પણ તમે હવે ભરતી કરો કોઈ પણ, એટલે હું બધાને અપીલ કરું છું કે ચેક કરીને કરે, એમને 300-300 રૂપિયા નહીં તો આ 300-300 બૂચ મારવા વાળા મારી જશે. પરંતુ વિદ્યાર્થી અત્યારે એટલો ઈશુદાનભાઈ માનસિક રીતે હારી ગયો છે ને, વિદ્યાર્થીને ચેક કરવાનો જ, વિદ્યાર્થીને તો હવે એવું છે ક્યારે મને નોકરી મળે છે, કેમ કરું, દરેકની ઉંમર પૂરી થઈ ગઈ છે, એના માટે થઈ. બહુ સાચી વાત છે, પીડા હું સમજી શકું. પરંતુ હવે વિદ્યાર્થીથી આવી ભૂલ નહીં થાય. રૂચિકાજી, જે રીતે કરપ્શન વધી રહ્યો છે, અધિકારીઓ પકડાઈ રહ્યા છે, પછી ઘણા અધિકારીઓ છૂટી જાય અથવા તો ઘણા અધિકારીઓ જો ઓછી થતી હોય કાર્યવાહી, કયા કયા લૂપહોલ્સ હોય? ઘણા બધા એમાં લૂપહોલ્સ આપણે બધાએ ચર્ચા કરી. એમાં લૂપહોલ્સ ઘણી જગ્યાએ પોલિટિકલ બેકિંગ્સના મોસ્ટલી નડતા હોય છે. એ પછી હાયર લેવલનું પોસ્ટિંગ જે પોલિટિકલ બેકિંગ્સથી થયું હોય તો એ કારણે બી એ લોકો અમુક જગ્યાએ અમુક ચુકાદા આપવામાં કે અમુક રિજેક્શન થાય છે, અમુક ચુકાદા આપવામાં ડરતા હોય છે. વાત થઈ કરપ્શનની, અહીંયા કરપ્શનની વાત થાય છે તો સરકારે આપણે કરપ્શનનો નંબર, ટોલ ફ્રી નંબર બી આપેલો છે 1064, જેના પર આપણે કમ્પ્લેન લોન્ચ કરાવી શકીએ છીએ કરપ્શનની. અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ બી આપેલું છે 1988, એનું અમેન્ડમેન્ટ થયું છે 2018માં. અને જેમ આપણે વાત થઈ કે ઘણા જે સરકારના માણસો હોય છે એડમિશન અપાવવા માટે થઈને, જેમ આપણે વાત થઈ બુચસિયાઓ, એ લોકો કે તમને કન્ફર્મ એડમિશન મળી જશે, કન્ફર્મ તમે પાસ થઈ જશો એની ગેરંટી અમને આપ, અમે લઈએ છીએ કરી, અને એ લોકો કરપ્શન લેતા હોય છે. તો એના બી ઘણા બધા જ્યારે તમારી પાસેથી એ કરપ્શન લેવાની વાત આવે તો એવા એવો પાવડર આવે છે કે તમે એની પ્રોસેસ થ્રુ, તમે અગર પહેલા જ તમને ખબર પડી જાય ને, તમને અગર કમ્પ્લેન લોન્ચ કરવી હોય તો 1064 પર કમ્પ્લેન લોન્ચ કરો, અને અગર તમારે એને પ્રૂફ સહિત એને પેલું કરવું હોય, રજૂ કરવું હોય, તો એવો પાવડર આવે છે જેના થ્રુ તમે પોકેટમાં આપતા પહેલા એ પાવડર તમારે નોટ પર લખવાનો, તમારું એના પરથી તમારું એવિડન્સ બનશે અને તમે કોર્ટમાં એ સાબિત કરી શકશો.
અને બાકી સેક્શન 7 ટુ સેક્શન 16 એ ઓફેન્સીસ ને પેનલ્ટી ની છે એમાં જે અને સેક્શન 13 છે એ ક્રિમિનલ મિસકન્ડક્ટ કરે કોઈ પબ્લિક સર્વન્ટ પબ્લિક સર્વન્ટ એટલે કે આપણે જે સરકારનો માણસ કહીએ છીએ એ કોઈ તમને આવી રીતે પેલું કરી અને તમને એમ કે ના અમે એડમિશન અપાવડાવી દેશું તમને નોકરીની ગેરંટી ને બધું જ એ રીતે કરીને તમારું પેલું કરે તો એમાં બી પનિશેબલ વિથ ઇમ્પ્રિઝનમેન્ટ જે 4 વર્ષથી નીચે ના હોવી જોઈએ ને એક્સટેન્ડ થાય છે 10 વર્ષ સુધી એટલે આવી ઘણી બધી જોગવાઈઓ છે જેના કારણે પબ્લિકને પેલું બી ના થાય પણ એના માટે થઈને તમારે આગળ આવવું પડશે તમે એવું વિચારીને બેસી જશો કે ભાઈ હું એક કરીશ તો મારાથી નહીં થાય પણ જ્યારે એક જણો આગળ આવશે ત્યારે આખું ગ્રુપ આગળ આવશે એટલે તમે હિંમતવાન બનીને આગળ વધી અને જેમ રોહિતભાઈએ વાત કરી એમ અત્યારે વિદ્યાર્થીઓ ઘણા બધા હારી ગયા છે એ લોકો એ જ વિચારે છે કે 300 તો 300 ચલો ભરીને અમને નોકરી મળતી હોય કે અમને જે બી કંઈ બી આવક થતી હોય એના પર પેલું કરીએ પણ જો આવા બુચ્ચસિયાઓ હોય એને પકડવા માટે થઈને ઘણી બધી આપણે એન્ટી કરપ્શન બ્યુરોમાં જોગવાઈઓ છે અને પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટમાં બી ઘણી બધી જોગવાઈઓ છે કે આ બધાને પકડી પાડી અને જેલના હવાલે કરી શકીએ બિલકુલ બહુ જ સાચી વાત કરી મિત્રો હમણાં તાજેતરમાં પકડાયેલા કેટલાક નમૂનાઓની હું વાત કરું છેલ્લા 5 વર્ષમાં આમ તો એસીબી 98 કરોડની અપ્રમાણસર મિલકત એસીબીને મળી છે 78 અધિકારીઓ 1-4 વર્ગના ને એવી રીતે બધું છે પણ 13 ઓક્ટોબરે પાદરાના મામલતદાર નાયબ મામલતદાર 1 લાખની લાંચ લેતા પકડાયા હતા નશાબંધી અધિક્ષક ભુજમાં 2000ની લાંચ લેતા પકડાયા હતા એટલે જેટલું મળ્યું એટલું એવું નહીં આપણે આપણી કોઈ ક્વોલિટી નથી જો આપણી કોઈ ક્વોલિટી નથી માંગવાના 1 કરોડ પછી 1000 રૂપિયા સેટ કરી દેવાનું પછી 13 ઓક્ટોબરના જામનગરમાં દારૂના કેસમાં નામ ન ખોલવા હળવદના હેડ કોન્સ્ટેબલે 40,000ની લાંચ લીધી અને માંગી તો વધારે જ લેવાનો સાહેબ કેટલા થાય 5 લાખ કરોડ પછી 2000 બેસી જાય 10 ઓક્ટોબરમાં 6 ઓક્ટોબર જીપીસીબીના જામનગરની કચેરીના મુખ્ય અધિકારી ભાયા સુત્રેજા સાહેબ એ પકડાણા હતા 5 લાખ રૂપિયા લેતા 3.73 કરોડની તો મિલકત એને મળી છે એના હજી તપાસ ચાલે છે 24 સપ્ટેમ્બરે જમીન વિકાસ નિગમના વર્ગ 3ના અધિકારી રમેશ વસાવા પકડાના 2.20 કરોડની સંપત્તિ મળી આવી પછી સુરતમાં 2 અધિકારી 9 લાખની લાંચ લેતા પકડ જમીન માપણી અધિકારી બરાબર પછી જમીન વિકાસ નિગમ તત્કાલિક મદદની કૃષ્ણકુમાર ઉપાધ્યાય પાસે 4 કરોડની આ તો કેટલાય છે અને એ તો પકડાયા છે અને પકડાય પેલી વખતમાં ન પકડાયો એ તો 200માં 500મી વખતે પકડાય એમ કે ભાઈ કે આમ રે એમાં તો ઘણા મને ખબર છે પોલીસમાં બિચારા ઘણા તો વહીવટ જ કરતા હોય હાલો તમારી વિરુદ્ધ અરજી આવી છે એટલે અરજી આવી એટલે સીધું ગોળી જ મારવાની પણ તમે તમારી સરકારનો ડર ના રાખો તમારા અધિકારીઓનો ડર ના રાખો તમે કાનૂનનો ડર નથી તમને પણ કુદરતનો ડર રાખજો સાહેબ જે દિવસે કુદરતની થપાટ વાગી ને તે દિવસે તમારી બધી હોશિયારી બહાર નીકળી આવશે અને જે દિવસે કુદરતની થપાટ વાગી સમજી લેજો તમારી બધી હોશિયારી તો બહાર નીકળશે પણ તમને બચાવનાર પાછું કોઈ નહીં હોય જેના ઉપર તમે કૂદતા હશો ને એ પણ કહેશે કે આમાં મારું નામ ન લેતો એમાં ન લેવાય મારું નામ ન લેતો ભાઈ હા ના હું છું જ નહીં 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 વાત નહીં મળશે નહીં તમને એકવાર ટ્રાય કરજો અને એટલા માટે કહું છું કે તન સુધું તો મન સુધું મન સુધું તો મોજથી નીંદર આવે એક બાને એક ભાઈએ પૂછ્યું કે બા ઈમાનદારીમાં શું મળે એમ કાંઈ ન મળે ગરીબી હોય આ તે બધું ઈમાનદારીમાં એવું જ મળે ને બાએ બહુ સાચો જવાબ આપ્યો કે સાહેબ ઊંઘ મસ્ત મળે છે આહા આની મજા છે નીંદર ઘણા લોકો ગોળીઓ ખાય 2-5-50-50 લાખની બૂચ મારે ને ભાઈ ગોળીઓ ખાય નીંદર નથી આવતી આવતે ક્યાંથી કેટલાના દીકરાઓના તને તે લોહી ચૂસ્યા જ ભલા માણસ તને ઊંઘ આવે તને ઊંઘ તો શું કાંઈ ન આવવો જોઈએ પણ એ તો ટાઈમ આવે એટલે એનું તો અને એના દરબારમાં લાગવગ નથી ચાલતી એના દરબારમાં મોડું નથી થતું વિરામ બાદ આવી છે ક્યાં જતા નહીં વિરામ બાદ દર્શક મિત્રો આપનું સ્વાગત છે અને હું આ ગુજરાતની જનતાને એટલા માટે વંદન કરતો હોઉં છું વારંવાર કેટલી સમજદાર છે બધા એમ જ કહે છે કે સુદાનભાઈ અમે એક જ ચેનલ જોઈએ છે VTV ન્યૂઝ ચેનલમાં એમ આ સમજદાર જનતા છે તમારા સમજણના કારણે સાહેબ એ ઘરનો ઓટલો હોય દુકાન હોય સોસાયટી હોય મહોલો હોય ગામડું હોય કે વાડીઓ હોય
વાડીમાં પણ અત્યારે જાઓ તો વીટી વિચારતો સવાર બપોર સાંજ, એટલે એના કારણે જ આ પરિણામો આવે છે. સાહેબ શું કામ ખબર, જનતા જ્યાં જોડાય, સત્ય જ્યાં હોય ત્યાં જનતા જોડાય. એટલે બીજો ટર્ન લઉં છું સંક્ષિપ્તમાં. કિરીટભાઈ શું ઉપાય શું એમ સંક્ષિપ્તમાં? સૌથી પહેલા તો હું એમ કહીશ કે જ્યારે રાષ્ટ્રને લૂણો લગાડનાર આવા તત્વોમાં જે આવા દુષ્વિચારો દુષ્પ્રેરણાજનક વિચારો આવે છે, વર્તન આવે છે, તો એના માટે જવાબદાર હું શિક્ષણને જ ગણું છું. શિક્ષણની અંદર ક્રાંતિકારી ફેરફારની જરૂર છે, જોકે નવી શિક્ષણ નીતિમાં આ બાબતોને સ્થાન આપવામાં આવ્યું છે, અને જો એનો વાસ્તવમાં જો અમલ થશે તો એનું પરિણામ 15-20 વર્ષ પછી આ દેશને મળશે. પણ આજની સ્થિતિમાં તો એવું જ છે કે તમે જે શાળાની અંદર જે બાળકોનું જે ઘડતર કરવાનું છે, એ ઘડતરમાં બાળ કેળવણી આપવાની છે, બાળ કેળવણીમાં જે કૌશલ્યો સ્થાપિત કરવાના છે, મૂલ્યો સ્થાપિત કરવાના છે, જીવન મૂલ્યો, એ સ્થાપિત નથી થતા. કારણ કે આજે કોઈપણને નોકરી મેળવવી હોય, કોઈપણને કોઈ બિઝનેસ કરવો હોય, તો એની માત્ર માર્કશીટ જોવાય છે. હું કાયમ આ વાત જ કહી રહ્યો છું, અને માર્કશીટ છે ગોખણપટ્ટી આધારિત છે. આજે મેં અત્યારે જ વાત કરી કે આ વિડીયો લઈને આવનાર ગઢવીભાઈ એ વિડીયોમાં બહુ એક્સપર્ટ છે, એમની પાસે એક સારામાં સારું સ્કિલ છે, પણ એની માર્કશીટ નથી. જો માર્કશીટ હોત ને એની પાસે સારામાં સારા માર્ક્સ હોત તો ગવર્મેન્ટ જોબમાં હોત, પણ ગવર્મેન્ટ જોબમાં જે છે વ્યક્તિ એની પાસે માર્કશીટ છે, કારણ કે ભ્રષ્ટાચારથી પણ માર્કશીટ લઈ આવ્યા, પણ સ્કિલ નથી. એટલે આ વસ્તુ છે, માર્કશીટને મહત્વ હોવાથી ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. તો એમની પાસે નથી પ્રામાણિકતા, નથી નીતિમત્તા, નથી રાષ્ટ્રભાવના, નથી વડીલો પ્રત્યેનો આદર, આ બધી વસ્તુ નથી જોવા મળતી. કારણ કે એ શીખવવું જોઈએ, એને શીખવાડતું. આજે પણ રાજ્યમાં કે રાષ્ટ્રમાં એવી ઘણી શાળાઓ છે કે વાલીઓને વિશ્વાસમાં લઈને શિક્ષણ તો ઉત્તમ આપે છે, પણ શિક્ષણમાં માર્કશીટને પણ મહત્વ આપે છે, પણ શિક્ષણની સાથે એમના જીવનનું ઘડતર થાય એવી અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે, એમાં વાલીઓનો સહયોગ લેવામાં આવે છે. આવી શાળાઓ અભિનંદનની પાત્ર છે. પણ હું એમ કહીશ કે સરકારે શિક્ષણ નીતિમાં શિક્ષણ વ્યવસ્થાપન અને એ પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ કે એમાં બાળકોમાં રહેલા કૌશલ્યો અને એમાં સ્થાપિત થયેલા જીવન મૂલ્યોમાં જે વિકસિત બન્યા છે એનું સ્થાન પણ પરિણામ પત્રકમાં હોવું જોઈએ. અને જ્યારે કોઈને નોકરી આપવાની હોય કે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ આપવાનો હોય ત્યારે આ બાબતને સ્થાન આપવામાં આવશે, તો આવા ભ્રષ્ટાચારના વિચારો ધરાવતા આવા અધિકારીઓ કે આવા નાગરિકો આ દેશમાંથી નેસ્તનાબૂદ થઈ શકે એવું હું માનું છું. બિલકુલ. એક દેવેન્દ્રભાઈ સુરેન્દ્રનગરથી જોડાય છે. જી દેવેન્દ્રભાઈ. હાજી નમસ્કાર ઈશુદાનભાઈ. નમસ્કાર. તમે જે આ પ્રાણ પ્રશ્નોની ચર્ચા કરો છો એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. થેન્ક યુ સાહેબ, તમારા આશીર્વાદ. બીજું એ કે જે કામ તમે કરો છો એ જ કામ જો બીજી ઘણી બધી ટીવી ચેનલો કરે તો આપણે આ લડતને ઘણે દૂર સુધી લઈ જઈ શકીએ. બહુ સાચી વાત છે. અને ભ્રષ્ટાચારની જે વાત છે તો જેમ ગુરુત્વાકર્ષણનો નિયમ છે ને ઈશુદાનભાઈ, એ જ રીતે ભ્રષ્ટાચારનો નિયમ છે. ગુરુત્વાકર્ષણમાં કેમ ઉપરથી નીચે જ વસ્તુ પડે, એમાં ભ્રષ્ટાચાર ઉપરથી જ નીચે આવે છે, નીચેથી ઉપર નથી જતો. બહુ સાચી વાત છે. જો નીચેથી ઉપર જતો હોય તો ઉપરવાળો એને દબાવી શકે છે, પણ ઉપરવાળા જ જયારે આ પ્રેરણા કરતા હોય લેતા હોય ત્યારે એને દબાવી શકાતું નથી. બહુ સાચી વાત કહી દેવેન્દ્રભાઈ. એક નાના સુરેન્દ્રનગર માંથી આપણા ભારતનો નાગરિક શું વિચારી શકે છે? ગુરુત્વાકર્ષણ, ન્યુટ્રોન, બધાના નિયમોની ખબર છે, તમારા બૂચ મારવાના રસ્તાઓની ખબર છે, પણ અમારા હાથમાં કશું નથી. બોલો ઠન ઠન ગોપાલ, આ જ લોકશાહીની મજા છે. કેટલાય બુચુસિયા આવીને બેસી ગયા હોય ને બધું દેશને લૂંટતા અમે જોઈએ છીએ, મજા છે, મજા છે, પણ એને રડતા જોયા છે. સમય આવે ને ત્યારે બધા હાથમાંથી નીકળી જાય. પણ ઘણા સારા છે મિત્રો, બધા ખરાબ પોલિટિશિયનો નથી, બધા ખરાબ અધિકારીઓ નથી, એ બાબતે આપણે ધ્યાન નોટ કરવી પડે. વિનોદભાઈ સંક્ષિપ્તમાં શું કરી શકાય? આ એક મોકો છે, આજે એસીબી દ્વારા જે આ કેસ તાપીમાં પકડવામાં આવ્યો છે અને એના દ્વારા ખબર પડી કે આવી આ પ્રકારની એક સ્કૂલમાં ગેરરીતિ થઈ હતી અને એના માટે ડીઓએ પૈસા માંગ્યા, તો જેટલી શાળાઓની માન્યતાઓ રદ કરવાની નોટિસો આપી છે એ દરેક શાળાઓની સરકાર પાસે એની માહિતી છે. એ તમામ જે માન્યતાઓ રદ કરવાવાળી વિગતો હોય એ શાળાઓ પર એક્શન લેવા જોઈએ અને શાળાઓમાં જેણે ઇન્સ્પેક્શન કર્યું છે અત્યાર સુધી એ શાળાઓમાં ઇન્સ્પેક્શન થયું હશે, આ શાળામાં પણ થયું હશે, તો એવી શાળાઓના ઇન્સ્પેક્શન કરનાર અધિકારીઓ પર એક્શન લેવા જોઈએ, એવી શાળાઓને ઇન્કવાયરી થવી જોઈએ.
बीजू के शिक्षण विभाग में पण अनेक फरियादो आवी भ्रष्टाचार नी ऑलरेडी पड़ी है, केटलीक तो क्रिमिनल केस थी सके ए प्रकार नी पड़ी है। तो हवे एसीबी नी पासे पण ए पावर्स है कि एवी तमाम फरियादो पोताना हस्तक लेवी जोईए, अने शिक्षण विभाग नी जेटली पण आवी फरियादो जुदी जुदी है ए तमाम फरियादो पर एसीबी एक इंस्पेक्शन करी अने दरेक पर कार्यवाही करवी जोईए। एक नानो किस्सो आजे बेरोजगार नो कहूं के भावनगर में आज एक दुखद समाचार मळ्या के बे बेरोजगार युवाओं आत्महत्या करी छे भावनगर जिल्ला में नवा गाम में। बेरोजगार युवाओं ने हूं कहेवा मांगू छूं के तमारे जो जिंदगी छोड़वा सुधीनी तैयारी छे तो लड़वानी खाली तैयारी करो, तमारी एक नहीं तमे 1000 ने नौकरी तमे आपशो बिल्कुल, अने संघर्ष करवाथी तमारो विकास थाय छे, क्यारे तमने नुकसान नथी थतुं, तो संघर्षनी लाइन पकड़ो अने जे कई जागृत नागरिको होय अथवा बेरोजगार होय ए पोताना हक माटे लड़े अने संघर्षी मेळवे एवी मारी खास विनंती। बहु साची वात करी विनोदभाई। मित्रों आ क्यारे हूँ क्यारे सपोर्ट नथी करतो आ वात आपघात ने, तमे विचार करो तमे तमारा माटे नथी लड़ी सकता, साहेब मैं हूँ तमारा माटे लड़ी रह्यो छूं अने तमे विचार करो तमारा माटे न लड़ी सकता तो पाड़ोशीना विरुद्ध बोलवामां तमे ने हूँ खचकाईए छीए त्यारे हूँ तो रोज कोकनी विरुद्ध बोलू छूं साहेब, रोज तमे विचार करो दुश्मनों उभा थता होय छे छतांय तमारा माटे गुजरातनी जनता माटे हिंदुस्तानी जनता माटे जे करवू पड़े जेटली मुश्केली वेठवी पड़े तैयार छीए, तो एना माटे संघर्ष करो। आम बेसी रहेवाथी मायकांगला थवाथी जिंदगी जीवाती नथी अने मरी जवू ए मायका पर क्यारे। अग्रामनो फरीथी समय थयो छे तमामने, तमने दरेक न्यूज थी पण अपडेट वीटीवी राखे छे, पण एक वात आजे मारे आपने केवी छे, साडा आज थी पहेलो नोरतो छे, बधा घरमां छीए आपणे बधाने खबर छे રમવાનું બહાર નથી, આરતી કરીને પાછી આવી જવાનું છે, તો વીટીવીએ તમારા માટે રાત્રે 10 વાગ્યાથી ગરબાનું આયોજન કર્યું છે, એમાં ડિજિટલ ગરબા તો છે સાથે સાથે જે ભૂતકાળમાં રમાઈ ચૂક્યા છે એ ગરબાઓ પણ છે, ઐશ્વર્યા મજમુદાર, કીર્તિ દાન ગઢવી, ગીતા રબારી, ઓસમાન મીર, ગગન સાંથલ જેવા કલાકારો ઘણા બધા છે, નામ લઈશ તો ઘણા બધાના, અને એમાં ખાસ વીટીવીએ તમારા માટે એક આયોજન કર્યું છે માતાજીને ચૂંદડી ઓઢાડવાની, એટલે 10 વાગ્યાથી તમે વીટીવીની સામે ગોઠવાઈ જજો, ભાગ્યશાળી હશો તો તમારો ફોન લાગી જશે અને માતાજીને ચૂંદડી તમે ઓઢાડી શકશો ઓનલાઈન ફોન કરીને, મારી ટીમ બધી ગોઠવશે સમજો, પણ તમારો ફોન લાગી જશે તો યાદગાર બની જશે સમજો, એટલે વીટીવીમાં ગરબાની સાથે સાથે યાદગાર પણ માણો ને, માં અંબેને ચૂંદડી ઓઢાડો તમારા ઘરે બેઠા બેઠા એક ફોન ગુમાવીને। વિરામ બાદ મળી છે, તો ફરીથી આપનો સ્વાગત છે સંજયભાઈ સંક્ષિપ્તમાં। અહીં શિક્ષિત બેરોજગારોની જે એમની સાથે જે ફ્રોડ અને છેતરપિંડી થાય છે એ ખૂબ અકળાવનારી છે, અને એમના માટે એવી વ્યવસ્થા થઈ શકે કે હવે તો આપણે ડિજિટલ ટેકનોલોજીમાં ખૂબ એડવાન્સ બન્યા છીએ, આધાર કાર્ડ જેવી વસ્તુ આપણે પ્રત્યેક નાગરિક સુધી પહોંચાડી શકીએ, તો એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ દ્વારા જેમ આપણે મુખ્ય શહેરોમાં છે, જિલ્લા કેન્દ્રોમાં છે, ગ્રામ પંચાયત લેવલ સુધી પણ બેરોજગારો માટે સરકારી જાહેરાતો એટલે રોજગારની તકો, અને અસંગઠિત ક્ષેત્રો કે પ્રાઇવેટની રોજગારી પણ આપણે પહોંચાડી શકીએ। ફોરેનમાં એક સિસ્ટમ છે કે રોડ પર ચાલતો યુવાન ત્યાં એક રોજગાર કેન્દ્ર જેવું હોય છે જ્યાં કોમ્પ્યુટરની વ્યવસ્થા હોય છે, અને સર્ફિંગ કરીને આજે મારા માટે કોઈ જોબ છે કે નહીં એવું પણ શોધી શકે છે। તો દરેક યુવાન બેરોજગારનો એક ડેટા તૈયાર કરવામાં આવે, ડેટા બેંક તૈયાર કરવામાં, અને એ જે ક્ષેત્રમાં રહે છે એનું જે નેટિવ છે એ ક્ષેત્રમાં કયા કયા ક્ષેત્રોમાં રોજગારીની તકો છે એ માહિતી જો પહોંચાડવામાં આવે તો અત્યારે યુવાનો સાથે જે છેતરપિંડી થઈ રહી છે અથવા એક્સપ્લોઇટેશન થઈ રહ્યું છે એ અટકાવી શકાય એમ મારું માનવું છે। મુખ્યમંત્રીશ્રીએ 1.5 મહિના પહેલા જાહેરાત કરી હતી કે 1 મહિનાની અંદર 8000 નિમણૂંકો આપશું અને 20000 નવી ભરતી કરીશું, પરંતુ આજે 1.5 મહિનો થયો
एक पण भर्ती करी नथी, एक पण निमणूक पत्र आपवामां आव्या नथी अने सरकार कहे हा भर्ती करी छे, परंतु एमएलए नी भर्ती करी छे, धारासभ्य नी भर्ती करी छे एमने, 10-15 કરોડમાં धारासभ्य खरीद्या छे, परंतु विद्यार्थियों सामे ध्यान आप्युं नथी। जो एरिया विद्यार्थियों अने युवा सामे ध्यान आपशे तो एमने आ रीते एमएलए खरीदवानी जरूर नहीं पड़े। तो ये ना पड़े जो 15 કરોડ आप्या नथी, पण ठीक चालो। परंतु हूँ सरकार ने विनंती करू छू हवे के जे जीपीएससी लेक्चरर ना ऑर्डर बाकी छे તેમને તરત ઓર્ડર આપવામાં આવે, એલઆરડી મેલની જગ્યા વધારી દેવામાં આવે, એસઆરપીએફ ટેટટાટ અને અન્ય મુદ્દા પર જે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે એમને એમના હકનું આપી દેવામાં આવે। એક ખોટા તો છે નહીં, વિદ્યાર્થીઓનો સામે જોઈ સરકાર એમને ઓર્ડર આપી દે, નિમણૂક આપી દે। ફરીથી એક વિરામનો ટાઈમ થયો, પાછા વિરામ લઈને આવું છું। ફરીથી આપનું સ્વાગત છે રૂચિકાજી, શું કરી શકાય? સામાન્ય રીતે એસીબી વાળામાં કમ્પ્લેન આપણે કરીએ તો એસીબી વાળા જે પીઆઈ હોય છે, ત્યાંના જે ઓફિસર હોય છે, એ લોકો પહેલા કમ્પ્લેન લે છે, કમ્પ્લેન પછી ઇન્સ્પેક્શન કરે છે, ઇન્સ્પેક્શન પછી એરેસ્ટ કરે છે। એટલે જો તમે એક સામાન્ય અરજી કે ફરિયાદ જે આપણે કહીએ એ કમ્પ્લેન કરશો ને તો એના પરથી બી ઇન્સ્પેક્શન્સ બધા આવશે ને, એના પરથી જે લોકો આ બુચસિયાઓ છે જે કરપ્શન કરે છે એ ઓછા થશે, અને એના માટે ટોલ ફ્રી નંબર બી છે, અને ટોલ ફ્રી નંબર પર ઘણીવાર એવું બી બને કે નહીં રિસીવ થતા હોય તો તમે પ્લેસ પર જઈને ફેસ ટુ ફેસ વાત કરો તો આ બધી વસ્તુ ઘટશે ને આનામાં સુધાર આવશે। બિલકુલ, 1064 નંબર છે 1064, અને જે તે જિલ્લામાં એસીબી ની કચેરી પણ છે, તમારે ત્યાં જિલ્લા સ્થાને પણ એસીબી ની કચેરી છે, તમે કોઈ પણ કલેક્ટર ઓફિસ જાઓ, મામલતદાર ઓફિસ જાઓ, ત્યાં લખેલું હશે નામ સાહેબ કે કોઈ પણ અધિકારી લાંચ માંગે કર્મચારી તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો, લાંચ આપે, આ બધું તો છે લખેલું, એટલે એ વાત ખાસ છે। સમયનો અભાવ છે એટલે ફરીથી મળી સંજયભાઈ, કિરીટભાઈ, રૂચિકાજી, વિનોદભાઈ અને રોહિતભાઈ, તમામનો ખૂબ ખૂબ આભાર। દર્શક મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું। હેપી નવરાત્રી, રાત્રે 10 વાગ્યા જોવાનું ભૂલતા નહીં વધુ સમાચાર।